જો તમે નક્કી કરી લીધું હોય ને મોજમાં રહેવું, કોઈના બાપની તાકાત નથી કે તમને દુઃખી કરી શકે. પણ નક્કી જ કરી લીધું હોય જેણે દુઃખી થવાનું, તો કોઈના બાપની તાકાત નથી કે એને સુખી કરી શકે. ઘણાને એમ કહે ને કે હવે આ શિયાળો આવશે, તો એ શું કહે ખબર? શિયાળો તો આવતો આવશે, પણ આ ચોમાહાને તો કયો ઈ જાય. હવે આ દિવાળી વહી ગઈ, નવું વર્ષ ચાલુ થઈ ગયું, આ કેમ નથી જાતો? હજી વરસાદ કરે છે. જો ને કથામાં બધું કેવું ડિસ્ટર્બ કરી નાખ્યું. ઘણા લોકો રડતા જ હોય, બધું ડિસ્ટર્બ થઈ ગયું, આ બધું ભીનું ભીનું થઈ ગયું, ચારે બાજુ કીચડ બીચડ ને. હવે શિયાળો આવશે, પેલા ચોમાહાને તો કયો જાય, આ વરસાદ બંધ થતો નથી, કેવું ડિસ્ટર્બ કરી નાખે. અને ટાઢ કેવી પડે, ઠંડી કેવી, હેરાન થઈ જઈએ. આપણે એમ કે એ પછી ઉનાળો આવશે, બહુ તડકા પડે. હમણાં તો જે ગરમી વધી છે, ક્યાંય રહેવાય નહીં. અને એમાંય જો પાછી લાઇટ વહી ગઈ હોય, એસી ચાલે નહીં, પંખા ચાલે નહીં, હેરાન. આપણે એમ કે ભાઈ ચોમાસું, અરે ક્યાંય બહાર નીકળાય, કીચડ. હવે એને એમ કહો શિયાળો, તો કે હેરાન. ઉનાળો, તો કે હેરાન. ચોમાસું, તો કે હેરાન. તો આ ત્રણ તો ઋતુ છે, બધામાં તું હેરાન. અમારે તને રાખવો ક્યાં? અને કોઈકને એમ કહો આજ વરસાદ થયો, કે બધું ભીનું થઈ ગયું. સરસ, ભગવાનની કૃપા વરસી. ભક્ત હોય ને એનું આવું પોઝિટિવ થિંકિંગ હોય. વરસાદ થોડો વરસ્યો, ભગવાનની કૃપા વરસી. શિયાળો આવશે, અરે એના જેવી કોઈ ઋતુ નહીં. ઠંડી પડે, ભૂખે લાગે, સરખું ખવાય. અને અડદિયાની મોસમ. શિયાળામાં તો પાક ને અડદિયા ને બહુ મજા આવે. અડદિયા ખાઈને ગડદિયા જેવા થઈ જઈએ. પછી ઉનાળો, અરે ઉનાળો કેરીની સિઝન ભાઈ. ઉનાળામાં તો મારે રોજ જમવામાં 2 રોટલી વધી જાય ખોરાક. કેરી હોય ને સાથે એટલે ખવાય, બહુ મજા આવે. અને આપણે તો 5000ની ડિઝન હોય ને કેરી, ત્યારથી ચાલુ કરી દઈએ અને છેલ્લે સુધી કેરીનો આનંદ લેવાનો. ઉનાળા જેવી મોસમ નહીં. અને વેકેશન, છોકરાઓને લઈને બહાર જતા રહેવાનું, ફરવા જઈએ, આનંદ. અને ચોમાસું, અરે કે એના જેવી ઋતુ નહીં. આમ રીમઝીમ વરસતો હોય, ધરતીએ લીલી ચાદર ઓઢી લીધી હોય, ઝાડ પાંદડા નાઈ ધોઈને વૈષ્ણવ જેમ તૈયાર થાય એમ શુદ્ધ થઈ ગયા હોય. જે નદીઓમાં પાણી ન હોય એ નદીઓમાં આમ ખળખળ નીર દોડ્યા જતા હોય, તળાવ ભરાઈ જાય. એટલા માટે બધી જ ઋતુઓમાં આપણે ત્યાં જુદા ઉત્સવો આવતા જ રહે છે. હેરાન નહીં થાવ, મોજમાં રહો. પરિસ્થિતિ ગમે તે આવે, ઋતુઓ બદલાય, આપણો મૂડ ઉત્સવનો હોવો જોઈએ. સેલિબ્રેટ. સમર બોલે સેલિબ્રેટ, વિન્ટર સેલિબ્રેટ, મોન્સૂન સેલિબ્રેટ. ફેસ્ટિવલ્સ બધી જ ઋતુઓમાં હોય છે.